विद्यार्थी धोरण आठ विषय गणित चैप्टर नंबर त्रेहठ सम प्रमाण ने व्यस्त प्रमाण में अपने स्वाध्याय छेल्लो स्वाध्याय भोगिया था छेल्लो स्वाध्याय तो आप स्वाध्याय 13.2 आ चैप्टर में बे स्वाध्याय है मैं स्वाध्याय 13.2 में आप पहलो दाखिल करो तो चौथो करो तीजो दाखिल आप थोड़ो लेन दिए तो बाकी रखिए तो हाँ जो तीजो दाखला में शूँ कहे दाखला नंबर त्रण रकम वाँचो में रहमान एक पैड़ा में 20 आरा लगावे एक पैड़ा अंदर के आरा लगावे 20 आरा लगावे आटे सामान लंबाई आरा उपयोग करे आरा जी लगावे आरा लंबाई बदाय में केव सामन हो हमें आरा एवी रीते लगावे कि जे बे क्रमिक आरा वच्चे बनते खूणों सामन हो आरा एवी रीतना लगावे जे बे आरा बने बे आरा वच्चे जो खूणों बने ये खूणों केव सामन हो नीचे आपेल कोष्टक पूर्ण कर मदद करवा चले जो आप रकम आपेली है अपने कोष्टक आपेलो शूँ कीधुँ आरा संख्या आपेलू है आरा संख्या हूँ कोष्टक दौरु छु आरा संख्या एनी नीचे आपेल है बे क्रमिक आरा वच्चे बे क्रमिक आरा वच्चे बनतो खूणो पेलू शू आप आरा संख्या एने नीचे शूँ आपेलू है बे क्रमिक आरा वच्चे बनतो खूणो जो कोष्टक में आपेलू है 4 पछी 6 पछी 8 पछी 10 अने 12 एनी नीचे केटला आपेला छे 90 पछी आपेला छे 60 बाकी बधा मारे मेळवाना छे जेनो क्वेश्चन मार्क एटले हवे हुं करीश शुं आ कोष्टक में मारे जो बधी किंमत मेळवानी छे एनी नीचे पाछा 3 प्रश्न आपेला छे 3 प्रश्न में शुं कीधुं जो शुं आरा नी संख्या अने बे क्रमिक आरा वच्चे बनतो खूणो परस्पर व्यस्त प्रमाण में छे ई मारे चेक करवानो छे बीजो प्रश्न शुं छे 15 आरा वाला एक पैड़ा में बे क्रमिक आरा नी जोड़ वच्चे बनता खूणानुं माप शोधवानुं छे त्रीजुं बे क्रमिक आरा नी वच्चे बनता खूणानुं माप 40 अंश छे तो 40 डिग्री छे तो आरा नी संख्या शोधो आ 3 वस्तु मारे मेळवानी छे पहली वस्तु तो ई आ कोष्टक उपरथी मने कई कई किंमत मळशे अने कई कई किंमत नहीं मळे एटले जो पहेला आरा नी संख्या अने बे क्रमिक आरा वच्चे बनतो खूणो परस्पर व्यस्त प्रमाण में है मारे चेक करवा है एट जो पेलूँ तमने शूँ आपेलू है एक्स वन बराबर 4 एट जो एक्स वन बराबर 4 बीजू एक्स टू बराबर 6 बीजू शूँ आपेलू है एक्स थ्री बराबर 8 एक्स फोर बराबर के 10 और एक्स फाइव बराबर के 12 आपेला है अलग अलग बधी तमने किंमत आपेली है बीजू वाई वन बराबर 90 आपेला है वाई टू बराबर आपेला है 60 वाई थ्री की किंमत मेळवानी है वाई फोर की किंमत मेळवानी है के किंमत मेळवानी है वाई सिक्स की मारे किंमत मेळवानी है अलग अलग कई रीतना हूँ किंमत मेळवा जो पहली वस्तु आ पहेला सम प्रमाण में है कि व्यस्त प्रमाण में ये मारे चेक करवू पड़े लजो आपने कोष्टक पर शूँ देखाय बे क्रमिक आरा वच्चे बनतो खूणो जो नानो करवामां आवे बे क्रमिक आरा वच्चे बनतो खूणो जो नानो करवामां आवे तो आरा नी संख्या शूँ थई जाय वधे के न वधे एनो मतलब एक बाजु खूणो नानो करो छो तो बीजी बाजु शूँ थाय छे संख्या वधती जाय छे तो नीचे लखवानुं अहीं कोष्टक परथी जणाय छे के बे क्रमिक आरा वच्चे बनतो खूणो जेम नानो करवामां आवे तेम आरा नी संख्या शूँ थाय वधे तेम आरा नी संख्या शूँ थई जाय छे वधे छे आरा नी संख्या वधे छे हवे जो पहली वस्तु तो मारामां वाई थ्री की किंमत वाई फोर की किंमत और वाई फाइव की किंमत मेळवानी छे एटले एनो मतलब आ व्यस्त प्रमाण आपेलू छे तो नीचे लखवानुं आम अहीं शूँ छे व्यस्त प्रमाण में छे आम अहीं व्यस्त प्रमाण में छे व्यस्त प्रमाण में हो तो एनुं सूत्र आवतुं शूँ सूत्र आवतुं जो एक्स वन वाई वन बराबर एक्स टू वाई टू बराबर एक्स थ्री वाई थ्री बराबर एक्स फोर वाई फोर बराबर शूँ आत एक्स फाइव वाई फाइव आ के सूत्र तू जयरे व्यस्त प्रमाण में हो तो मारे किंमत के मेलवानी है वाई थ्री की किंमत मेलवानी है जो हूँ शूँ लखीश एक्स वन वाई वन बराबर एक्स थ्री वाई थ्री मैं वाई थ्री की किंमत मेलवानी है
एक्स वन की किंमत तमने केटली आपेली छे? चार आपेली छे। एक्स वन की किंमत तमने चार आपेली छे तो अहीं शू मूकीश? चार। वाई वन की किंमत केटली आपेली छे? नौ आपेली छे। नेवू आपेली छे बराबर। एक्स थ्री की किंमत केटली आपेली छे? आठ आपेली छे। बीजू वाई थ्री की किंमत मारे शू करवानी छे? मेळवानी छे। एटले जो नौ गुणिया चार एटले छत्रीस अने पाछळ एक बिंदु एटले चार गुणिया नेवू एटले छत्रीस बराबर आठ गुणिया वाई थ्री। मारे वाई थ्री की किंमत मेळवानी छे। वाई थ्री की साथ आठ गुणाकार में आ बाजू तो छेद में अथवा भांगाकार में एटले शू आवशे? वाई थ्री बराबर त्रणसो साठ भांगिया केटला आवशे? आठ। तो वाई थ्री बराबर त्रणसो साठ भांगिया आठ करो जवाब आवशे तमारो वाई थ्री केटला आवशे? पिस्तालीस अंश आवशे। वाई थ्री की किंमत मने केटली मळी गई? पिस्तालीस। हवे सेम टू सेम वाई फोर एटले जो एक्स वन वाई वन बराबर शू आवशे? एक्स फोर वाई फोर। एक्स वन की किंमत मैंने आपेली है चार जो अँ लखू छू चार। वाई वन की किंमत नेवू एटले जो चार गुणिया नेवू बराबर एक्स फोर की किंमत है दस दस गुणिया वाई फोर। तो वाई फोर बराबर केटला थशे? चार गुणिया नेवू छेद में दस एक बिंदु कैंसल एट वाई फोर बराबर नौ चौकू छत्रीस। वाई फोर की किंमत मैं केटली मिली? छत्रीस अंश। बीजू हवे ने वाई फाइव हवे मारे किंमत के मेळवानी? वाई फाइव की किंमत लेजो एक्स वन वाई वन बराबर एक्स फाइव वाई फाइव अमारे मेळवानी छे। एक्स वन की किंमत चार वाई वन की किंमत नेवू सेम टू सेम खाली अलग अलग किंमत मूकवानी छे बाकी दाखला में कई अलग फेरफार नहीं आपेलो। एक्स फाइव की किंमत बार आपेली छे गुणिया वाई फाइव की किंमत मारे मेळवानी छे एटले जो वाई फाइव बराबर चार गुणिया नेवू छेद में केटला आवशे? बार एटले जो चार तेरी बार तीस तेरी नेवू एटले वाई फाइव की किंमत केटली मळी गई मने? तीस। એનો મતલબ આખે આખું કોષ્ટક પૂર્ણ થઈ ગયું હજી મને ખાલી જો કોષ્ટકની કિંમત મળી છે વાય થ્રી વાય ફોર અને વાય ફાઈવ મારે હજી પ્રશ્ન નંબર બે અને પ્રશ્ન નંબર ત્રણ આમ આખે આખા દાખલાની અંદર ત્રણ પ્રશ્ન પૂછ્યા છે એમાં પહેલા પ્રશ્નનો જવાબ આપી દીધો પહેલો પ્રશ્ન શું હતો શું આરાની સંખ્યા અને બે ક્રમિક આરા વચ્ચે બનતો ખૂણો વ્યસ્ત પ્રમાણમાં છે તો આ એ કહી દીધું વ્યસ્ત પ્રમાણમાં છે હવે બીજો દાખલો શું કીધું પંદર આરાવાળા એક પૈડામાં બે ક્રમિક આરાની જોડ વચ્ચે બનતા ખૂણાનું માપ શોધો શું કીધું છે પંદર આરાવાળા એક પૈડામાં એટલે જો બીજો દાખલો અહીંયા પંદર આરા વડે અથવા પંદર આરાવાળા એક પૈડામાં બે ક્રમિક આરા વચ્ચે બનતા ખૂણાનું માપ શોધવાનું છે હવે આ કઈ રીતના આવજો આ તમારા માટે થોડું નવીન છે આમાં તમને બીજું કાંઈ નથી આપેલું ખાલી શું આપેલું છે આરાની સંખ્યા આપેલી છે કેટલી આપેલી છે પંદર આરા આપેલા છે તો એક પૈડામાં બે ક્રમિક આરા હોય બે ક્રમિક આરા એની વચ્ચે બનતા ખૂણાનું માપ મારે મેળવવાનું છે એટલે મને ખબર નથી ખૂણાનું માપ શું અને ખાલી આરાની સંખ્યા આપેલી છે કેટલી આપેલી છે પંદર આપેલી છે ધારી લે ધારો કે ખૂણાનું માપ એક્સ અંશ છે ખૂણાનું માપ એક્સ અંશ છે એક્સ અંશ છે હવે જો પહેલી વસ્તુ તો ખૂણાનું માપ મને કેટલું મળે એક્સ અંશ મારે આપેલું છે એટલે એક્સ અંશ મને મળી ગયો એટલે જો એક્સ વન વાય વન બરાબર એક્સ વન વાય વનની કિંમત તમને કેટલી આપેલી છે એક્સ વનની કિંમત આપેલી છે જો ચાર અરે એક્સ વનની કિંમત કેટલી આપેલી છે પંદર આમાં તમારે એક્સ વન વાય વન આ નહીં લેવાનું કોષ્ટકમાં આપેલો છે નહીં તમને શું કીધું પંદર આરાવાળો એટલે આરાની કેટલી સંખ્યા છે પંદર છે એટલે એક્સ વનની આવશે સંખ્યા પંદર ગુણ્યા વાય વન કેટલો ખૂણો આવ્યો એક્સ અંશ આવ્યો બરાબર બીજું હવે મારે મેળવવાનું શું છે ચાર અને નેવું ક્લિયર એટલે જો એક્સ વનની કિંમત ચાર વાય વનની કિંમત નેવું એટલે ચાર ગુણ્યા કેટલા આવશે નેવું મારે એક્સ અંશ એટલે કે એક્સ મેળવવાનો હતો ખૂણો એક્સ અંશ બરાબર ચાર ગુણ્યા નેવું છેદમાં કેટલા આવશે પંદર ચાર ગુણ્યા નેવું છેદમાં પંદર કરો એટલે જવાબ આવશે એનો એક્સ અંશ બરાબર કેટલો આવશે ચોવીસ અંશ આવશે ક્લિયર એક્સ કેટલો મળી ગયો મને ચોવીસ અંશ હવે એની પછીનો દાખલો એટલે કે ત્રીજો પ્રશ્ન એમાં ત્રીજા પ્રશ્નમાં તમને શું કીધું જુઓ પ્રશ્ન નંબર ત્રણમાં બે ક્રમિક આરા વચ્ચેની જોડ વચ્ચે બે ક્રમિક આરાની જોડ વચ્ચે બનતા ખૂણાનું માપ તમને ચાલીસ અંશ આપેલું છે તો આરાની સંખ્યા મેળવવાની છે તમને જી શોધવાનું કીધું હોય એની બરાબર અમારે એક્સ ધારી લેવાનું બીજા દાખલામાં શું કીધું હતું બે ક્રમિક આરા વચ્ચે બનતા ખૂણાનું માપ શોધ્યું તો આપણે ખૂણાનું માપ શું ધારી લીધું હતું એક્સ ધારી લીધું ત્રીજા દાખલામાં શું કીધું છે બે ક્રમિક આરા
એટલે મારા મતલબમાં મારે આરાની સંખ્યા મેળવવાની છે. બે ક્રમિક આરા વચ્ચે બનતા ખૂણાનું માપ પણ આપી દીધું છે. કેટલું આપેલું છે? 40 આપી દીધું છે. તો આરાની સંખ્યા મેળવવાની છે. તો નીચે લખીશ, ધારો કે આરાની સંખ્યા, ધારો કે આરાની સંખ્યા કેટલી છે? એક્સ છે. ધારો કે આરાની સંખ્યા કેટલી છે? એક્સ છે. તમને જી શોધવાનું કીધું એ રકમમાં એના બરાબર મારે કોઈ એક ચલ ધારી લેવાનો. આપણે કયો ચલ ધાર્યો? એક્સ. હવે જો આરાની સંખ્યા આપણે કેટલી ધારી? એક્સ ધારી. હવે મારે મેળવવાનું શું છે? એક્સની કિંમત મેળવવાની છે. એટલે જો એક્સ વન વાય વન બરાબર કુલ કુલ આરા છે કેટલા? એક્સ આરા છે. તો એક્સ હમણાં મૂકી દો ગુણ્યા એની વચ્ચે બનતા ખૂણાનું માપ કેટલું આપેલું છે? 40. ક્લિયર? એની વચ્ચે બનતા ખૂણાનું માપ કેટલું આપેલું છે? 40. એક્સ વનની કિંમત આપેલી છે 4, વાય વનની કિંમત આપેલી છે 90 બરાબર. એક્સ ગુણ્યા 40, એટલે જો 40 આ બજાવે તો ભાંગાકારમાં, એટલે એક્સ બરાબર 4 ગુણ્યા 90 છેદમાં 40. એક બિંદુ કેન્સલ, 4 કેન્સલ, તો એક્સ બરાબર કેટલા આવ્યા? 9. તો આરાની સંખ્યા કેટલી આવશે? 9 હોય તો નીચે લખવાનું આમ આરાની સંખ્યા, આમ આરાની સંખ્યા કેટલી હશે? 9 હશે. ક્લિયર? અહીંયા દાખલા નંબર 3 પૂરો થાય છે. દાખલા નંબર 4 આપણે આગળ ભણી ગયા. હવે જો દાખલા નંબર 5. દાખલા નંબર 5 શું છે? સિમ્પલ જ છે, આના જેવો દાખલો છે. એક ખેડૂત પાસે 20 પશુઓને 6 દિવસ સુધી ખવડાવી શકાય તેટલો ઘાસચારો છે. ક્લિયર? હવે જો તેની પાસે 10 પશુઓ વધારવામાં આવે તો આ ઘાસચારો કેટલા દિવસ ચાલશે? પહેલી વસ્તુ, તે રકમ સમપ્રમાણમાં છે કે વ્યસ્ત પ્રમાણમાં? જેમ તમે પશુઓ વધારો તેમ ઘાસચારો કેવો થાય? ઘટે. એનો મતલબ એક બાજુ કિંમત વધી તો બીજી બાજુ કિંમત શું થાય? ઘટી. તો નીચે લખવાનું અહીં પશુઓની સંખ્યા, અહીં પશુઓની સંખ્યા, પશુઓની સંખ્યા જેમ વધે, જેમ વધે તેમ ઘાસચારો, ઘાસચારો ચાલવાના દિવસો ઘટે, ઘાસચારો ચાલવાના દિવસો ઘટે, દિવસો ઘટે. એનો મતલબ શું લખવાનું? અહીં વ્યસ્ત પ્રમાણ છે, અહીં વ્યસ્ત પ્રમાણ છે, વ્યસ્ત પ્રમાણ છે. હવે આના ઉપરથી આપણે કોષ્ટક બનાવવાનું. કોષ્ટકમાં શું શું આપેલું છે? પશુઓ. અહીં નીચે બનાવશું પશુઓ. બીજું એના પછી શું આપેલું છે? અનાજ. અનાજ એટલે પશુઓને ખવડાવવાનું અનાજ, પશુને ખવડાવવાનું અનાજના દિવસો, અનાજના, અનાજ ચાલવાના દિવસો, અનાજ ચાલવાના દિવસો. હવે જો 20 પશુઓ હતા ત્યારે અનાજ કેટલા દિવસ ચાલતું હતું? 6 દિવસ. હવે પશુઓની સંખ્યા વધારી, કેટલા વધી? 10 વધી. એનો મતલબ 20 હતા એમાં 10નો વધારો થયો, એટલે કેટલા થયા ટોટલ? 30. ત્યારે અનાજ કેટલું ચાલે? એક્સ વન, પછી આવશે એક્સ ટુ, આ શું આવશે? વાય વન, અને આ શું આવશે? વાય ટુ. એટલે જો કઈ રીતના આવશે? એક્સ વન વાય વન વ્યસ્ત પ્રમાણ છે, એટલે એક્સ વન વાય વન બરાબર એક્સ ટુ વાય ટુ. એક્સ વનની કિંમત આપેલી છે 20, વાય વનની કિંમત આપેલી છે 6, એક્સ ટુની કિંમત આપેલી છે 30, અને વાય ટુની કિંમત મારે શું કરવાની છે? મેળવવાની છે. હવે 30 ક્યાં આવશે? છેદમાં. એટલે જો 20 ગુણ્યા 6 છેદમાં 30 બરાબર શું આવશે? વાય ટુ. એક બિંદુ કેન્સલ, 3 દુ 6, એટલે વાય ટુ બરાબર મને કેટલા મળ્યા? 4 મળ્યા. તો નીચે શું લખશું? આમ પશુઓને ઘાસચારો, આમ આમ પશુઓને, આમ પશુઓને ઘાસચારો, ઘાસચારો કેટલા દિવસ ચાલશે? 4 દિવસ, 4 દિવસ, 4 દિવસ ચાલશે. હો જો એની પછીનો દાખલો છે, એની પછીનો દાખલો સેમ ટુ સેમ સિમ્પલ જ છે, કાંઈ અઘરું નથી. દાખલામાં જો શું કીધું છે, દાખલા નંબર 5 પછી દાખલા નંબર 6. એક ઠેકેદાર અંદાજ મૂકે છે કે જસ મંદિરના ઘરે ફ્રીથી વીજતાર લગાવવાનું કામ 3 વ્યક્તિ 4 દિવસમાં પૂરું કરી શકે છે. હવે જો તે કામ 3ના બદલે 4 વ્યક્તિને આ કામ પર લગાવે તો કામ કેટલા દિવસમાં પૂરું થાય? એટલે જો પહેલી વસ્તુ તો મંદિર છે, મંદિરનું કામ ચાલે છે, મંદિરના કામમાં 3 વ્યક્તિ કામ કરે છે તો એ કામ આખે આખું 4 દિવસમાં પૂરું થાય. હવે 3 વ્યક્તિની જગ્યાએ કેટલા વ્યક્તિ કર્યા? 4 વ્યક્તિ કર્યા. એનો મતલબ એક વ્યક્તિનો શું કર્યો? વધારો. તો કામ જેટલા દિવસમાં પહેલાં પૂરું થતું હતું એના કરતાં તો ઓછા દિવસમાં પૂરું થાય, કારણ કે મજૂરની સંખ્યા શું થઈ? વધી ગઈ. તો કામને
पूरु थवानो समय केवो थई जाय घटी जाय एटले आपेलो रकम केवी छे व्यस्त प्रमाणमां तो नीचे लखशो अहीं जेम व्यक्तिनी संख्या वधे तेम काम करवाना दिवसों घटे હવે આપણે આના ઉપરથી કોષ્ટક બનાવું છું એટલે નીચે લખીએ નાખું અહીં વ્યસ્ત પ્રમાણ છે કોષ્ટક આના ઉપરથી બનાવવાનું આવશે કોષ્ટક કઈ રીતના બનાવશો જો જસ મંદિરના ઘરે ફરીથી વીજતાર લગાવવાનું કામ વ્યક્તિ એટલે જો પહેલાં એક તો વ્યક્તિ આવશે વ્યક્તિ કેટલા દિવસમાં પૂરું કરે 4 દિવસ એટલે નીચે આવશે સમય 3 વ્યક્તિ કેટલા દિવસમાં પૂરું કરે છે 4 દિવસમાં હવે જો 3ના બદલે કેટલા વ્યક્તિ લગાડવામાં આવે 4 લગાડવામાં આવે એનો મતલબ 4 વ્યક્તિ લગાડવામાં આવે તો કેટલા દિવસમાં કામ પૂરું થાય ક્લિયર અહીંયા આવશે X1 અહીંયા આવશે X2 અહીંયા આવશે Y1 અહીંયા આવશે Y2 જો વ્યસ્ત પ્રમાણ છે એટલે સૂત્ર શું આવશે X1 Y1 બરાબર શું આવશે X2 Y2 આલું ક્લિયર થયું એટલું X1ની કિંમત છે 3 Y1ની કિંમત છે 4 બરાબર X2ની કિંમત છે 4 ગુણ્યા Y2ની કિંમત મારે શું કરવાની છે મેળવવાની છે એટલે Y2 36માં આવશે નીચે Y2ની સાથે 4 ક્યાં આપેલા છે Y2ની સાથે 4 ક્યાં આપેલા છે ગુણાકારમાં આપેલા છે તો ગુણાકારમાંથી બરાબરને આ બાજુ આવે તો ક્યાં આવશે ભાગાકારમાં એટલે જો Y2 બરાબર 3 × 4 છેદમાં કેટલા આવશે 4 Y2 બરાબર 3 × 4 છેદમાં 4 ઉપર નીચે 4 શું થઈ જાય કેન્સલ થઈ જાય એટલે Y2 બરાબર કેટલા આવશે 3 Y2ની કિંમત મને કેટલી મળી ગઈ 3 મળી ગઈ બધે બધા દાખલામાં આખા ચેપ્ટરમાં તમને એ રકમ જોઈને એ ખબર પડી જવી જોઈએ આ રકમ સમપ્રમાણમાં છે કે વ્યસ્ત પ્રમાણમાં જો સમપ્રમાણમાં હોય તો કયું સૂત્ર આવે X1ના છેદમાં Y1 બરાબર X2ના છેદમાં Y2 સમપ્રમાણમાં નથી ધારો કે વ્યસ્ત પ્રમાણમાં છે તો કયું સૂત્ર આવશે જો X1 Y1 બરાબર શું આવશે X2 Y2 ખાલી તમારે સમપ્રમાણમાં ભાગાકાર કરવાનો છે અને વ્યસ્ત પ્રમાણમાં શું કરવાનું છે ગુણાકાર કરવાનો છે સિમ્પલ જ છે બીજામાં કાંઈ નહીં Y2ની કિંમત મને કેટલી મળી ગઈ 3 મળી ગઈ તો નીચે લખવાનું આમ કામ કેટલા દિવસમાં પૂરું થશે આમ કામ 3 દિવસમાં પૂરું થાય આમ કામ 3 દિવસમાં પૂરું થાય ક્લિયર સિમ્પલ છે દાખલો હવે આજે આપણે 3 દાખલા છેલા પહેલો દાખલો કયો હતો પહેલો દાખલો સાયકલના આરાવાળો હતો એટલે એમાં ખૂણા મેળવવાના હતા એની પછીના 2 દાખલા હતા પછીના 2 દાખલા તો સાવ સિમ્પલ હતા ખાલી રકમ તમારે જોવાની રકમ જોઈને એટલું ઓળખવાનું આપેલ રકમ સમપ્રમાણમાં છે કે વ્યસ્ત પ્રમાણમાં જો સમપ્રમાણમાં હોય તો સમપ્રમાણતાનું શું છે સમપ્રમાણનું સૂત્ર મારવાનું વ્યસ્ત પ્રમાણ હોય તો વ્યસ્ત પ્રમાણ રકમ ઓળખાઈ ગયા પછી સમપ્રમાણ છે કે વ્યસ્ત પ્રમાણ કોષ્ટક બનાવી જ નાખવાનું અમુક જગ્યાએ અમુક મતલબમાં કોષ્ટક નહીં બનાવો ડાયરેક્ટ કિંમત ગણશો તો ભૂલ થવાના પૂરેપૂરા ચાન્સ હશે એટલે જો હું બધામાં કોષ્ટક બનાવું છું કોષ્ટક બનાવીને પછી ડાયરેક્ટ X1 X2 Y1 અને Y2 બધી કિંમત મૂકી દેવાની એ બધી કિંમત મુકાઈ જાય પછી તમારો દાખલો કરજો કોષ્ટક નહીં બનાવો તો ખાલી અહીંયા 3 × 4 ના છેદમાં 4 છે એની જગ્યાએ 4 × 3 ના છેદમાં 3 થઈ ગયું તો આખે આખો દાખલો ખોટો પડશે એટલે એનો મતલબ કોષ્ટક ફરજિયાત બનાવવાનું જો કોષ્ટક નહીં બનાવો તો દાખલામાં ભૂલ પડવાના ચાન્સ સૌથી વધારે છે ક્લિયર હવે જો આજે વિડીયોમાં જે ચાલ્યું 3 દાખલા 3 દાખલા ઘરકામની નોટમાં ગણવાના છે પ્લસ 3 દાખલા કેમાં ગણવાના છે બાકી નોટમાં ગણવાના છે જો હવે આની પછી આપણે લગભગ 3 થી 4 દાખલા બાકી રહેશે સ્વાધ્યાય 11.13.2માં પહેલો દાખલો ગણી નાખ્યો હતો આપણે સમપ્રવાળો વ્યસ્ત પ્રમાણમાં હતો એ બીજો દાખલો ટેલિવિઝન શોવાળો ગેમવાળો ત્રીજો દાખલો હતો આજે આરાવાળો ગણવી પછી ચોથો દાખલો એ હતો મીઠાઈવાળો જે આપણે આગળના વિડીયો લેક્ચરમાં ગણ્યું 5મો દાખલો જો એડિયો 5મો દાખલો પશુઓની સંખ્યાવાળો પશુઓની સંખ્યામાં જેમ વધારો કરો તેમ ઘાસચારો કેવો થાય ઘટે એનો મતલબ વ્યસ્ત પ્રમાણમાં છે બીજો 6ઠો દાખલો મંદિરવાળો જેમ તમે મજૂરોની સંખ્યા વધારો તેમ કામ કરવાના દિવસો શું થાય ઘટે એટલે આપેલ રકમ એ કેવી છે સમપ્રમાણમાં છે આની પછીના દાખલા 7 8 9 10 અને 11 4 થી 5 દાખલા બાકી છે એ 2 વિડીયો લેક્ચરમાં એ પૂરું થઈ જાય છે પછી આપણે સ્વાધ્યાય પૂરી નાખશું ક્લિયર આજના વિડીયો લેક્ચરમાં એટલું જ થેન્ક યુ